वरदाता दिगंबर हो तो ऐसा हो। शिखर कैलाश के ऊपर कल्प कर तो बिछाया मैं, शिखर कैलाश के ऊपर कल्प कर तो बिछाया मैं। रमे नित संग गिरिजा के रमे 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 नित संग गिरिजा के रमण तर हो तो ऐसा हो। सदा शिव सर्व वरदाता दिगंबर हो तो ऐसा हो। नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय। नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय। नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय। अरे प्रभु आटली आटली विनंती करवा छता जो તમે મને દર્શન ના આપો તો હું પણ મારી ભક્તિમાંથી એક પણ ડગલું પાછું નહીં હટું પ્રભુ। તો લાવ અન્ન જળનો ત્યાગ કરી અને પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ, પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ, પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ। कटारी हमारा बेरा अदमसी वाली तलवार तेरे कटारियां पे हमारा बेरा राजा कहीं कहीं नगरी न हूं तो राज वीरे दिया हुई हमारा नाम कहीं कहीं नगरी न हूं तो राज वीरे हजे इंद्र पूरी न हूं तो राज वीरे हजे इंद्र पूरी न हो तो राज वीरे डोले डोले धरती ने आकाश रे डोले मारू इंद्र सुना अब पौना जय दो से महाभक्त रे डोले मारू इंद्र सुना डोले पांडु मारी ले काढू बार रे डोले मारू इंद्र सुना। हरे પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષના તપ કરતા છતાં મારા ઇન્દ્ર શાનને ઊંડી આંચ ના આવતી। હાજી કાલીનો કળા માથાનો માનવી હરે ફક્ત સના 3 દિવસના તપ ધરી અને મારું ઇન્દ્રશાન અરે આ ઇન્દ્રશાન આજે પોપટના પાંજરાની માફક ડોલાવી રહ્યો છે પણ એને ખબર નથી કે આ ઇન્દ્ર કોણ છે। હરે 33 કરોડ દેવનો અધોપતિ દેવ એટલે કે આ ઇન્દ્ર છે। હરે કારુલા નાગને સંચારો કે ઇન્દ્રને સંચારો બંને સરખા જ છે। આહા કાળા માથાનો માનવી આમ પણ નહીં માને તો માટે સાલ હજ મારી શમશેરથી એના ધરતી મસ્તક જુદા કરું। આહા હરે કોઈ દિવસ નહીં અને હજી ઇન્દ્રની શમશેર ઇન્દ્રને દગો દે છે તો માટે ચાલ મારાથી દેવ મોટા બ્રહ્મા એમને મને કહ્યું હતું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો માટે આજ બ્રહ્માદેવને સમ હરે આજ ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્માદેવ આવો જો રે
અરે દેવેન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવાનું કારણ? હરે બ્રહ્માદેવ, આપ તો હંધુય જાણો છો, છતાં આજ ઇન્દ્રની કસોટી શા માટે કરો છો? અરે દેવેન્દ્ર, હું તો બધું જ જાણું છું, આજ તમારા મુખે સાંભળવા માંગુ છું. હરે દેવ બ્રહ્મા, જો તમે મારા મુખેથી સાંભળવા માંગતા હોય ને તો સાંભળો કે આજે 12 માસ નહીં, 12 દિવસ નહીં, ફક્ત 3.5 દિવસ ને તન ઘડીની અંદર જેમ પોપટનું પાંજરું ડોલતું હોય ને એમ મારું ઇન્દ્રશાન ડોલી રહ્યું છે. હે બ્રહ્માદેવ, કાતક તો મારી ઇન્દ્રપુરી ડોલતી બંધ કરો, નહીતર મને આજ્ઞા દ્યો તો આ કાળા માથાના માનવીનું આજ ધરતી મસ્તક જુદું કરું. નહીં, નહીં, ઇન્દ્રદેવ. આટલા બધા ક્રોધમાં ન આવો ઇન્દ્રદેવ. આ વિશે હું કાંઈ પણ જાણતો નથી. આ દેવ સભાની માલિકોર જ્યારે દેવનો મેળો ભણાવતો ત્યારે મને વિષ્ણુદેવે વચન આપ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમજજો, હું જરૂર તમારું સંકટનું નિવારણ કરીશ. હરે બ્રહ્માદેવ, તો વૈકુંઠ વાસી વિષ્ણુ દેવને બોલાવો. એ આજે બ્રહ્માદેવ એ સંકટે વિષ્ણુદેવ આવજો રે. એ આવો તમે તપોવન મોજાર, બ્રહ્માદેવ એ સંકટે વિષ્ણુદેવ આવજો રે. આજે વૈકુંઠપુરી છોડી રે વિષ્ણુ દેવ ચાલ્યા. ચાલ્યા તપોવન ને મોજાર, તપોવનમાં સુરે કર્યા મારા કામ બ્રહ્માદેવ. આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુ દેવ આવ્યા. અરે બ્રહ્માદેવ, તપોવન ભૂમિની અંદર બોલાવવાનું કારણ? તપોવનમાં બોલાવાનું કારણ તો એટલું જ છે કે વિષ્ણુદેવ બોલાવે છે. અરે ઇન્દ્રદેવ, તપોવન ભૂમિની અંદર અમારા શું કામ પડ્યા? હરે વિષ્ણુદેવ, આપ તો અંતર્યામી છો, હંધુય જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો દેવ? અરે ઇન્દ્રદેવ, આમાં હું કશું જ જાણતો નથી. હરે વિષ્ણુદેવ, જો આપ પણ ઇન્દ્રદેવના મુખેથી સાંભળવા માંગતા હોય ને તો સાંભળો કે આજે 12 માસ નહીં, 12 દિવસ નહીં, ફક્ત 3.5 દિવસ ને તન ઘડીની અંદર આજે જેમ પોપટનું પાંજરું ડોલતું હોય ને એમ મારું ઇન્દ્રશાન ડોલી રહ્યું છે. હરે વિષ્ણુદેવ, કાતક તો મારી ઇન્દ્રશાન ડોલતું બંધ કરો, નહીતર મને આજ્ઞા આપો તો આ કાળા માથાના માનવીનું ધરતી મસ્તક હું જુદું કરું. અરે નહીં નહીં ઇન્દ્રદેવ, શાંત થાવ, આટલા ક્રોધિત મન ના થાવ. જેમ જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ મારી વૈકુંઠપુરી પણ ડોલી રહી છે, અને આમાં શું થઈ રહ્યું છે અને શું થવાનું છે હું કશું જ જાણતો નથી. હરે વિષ્ણુદેવ, તો આ વિશે કોણ જાણે છે? અરે મારાથી મોટા ભોળાનાથ છે, એક દિવસ એને મને વચન આપ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમજજો, તો લાવ ભોળાનાથને સમજો. હે જી આજે વિષ્ણુદેવ બોલાવે ભોળાનાથ આવજો રે. આવજો તપોવન મોદાર વિષ્ણુદેવ. આજે વિષ્ણુદેવ બોલાવે ભોળાનાથ આવજો રે. આજે કૈલાસપુરી છોડીને શંકર ચાલ્યા રે. ચાલ્યા તપોવન મોજાર, ચાલ્યા તપોવન મોજાર. દેવ બોલાવે શંકર ચાલ્યા રે. એ દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે. એ લડી લડી લાગી તમને પાય ભોળા શંકર, લડી લડી લાગી તમને પાય રે.
એ આયો પવન નો લેરો ઘોડા શંકર આયો પવન નો લેરો રે એ દેવો ના દુકડા ભાગો ઘોડા શંકર દેવો ના દુકડા ભાગો રે એ લડે લડે લાગે તમને ભાઈ ઘોડા શંકર લડે લડે લાગે તમને ભાઈ રે એ દેવો ના દુકડા ભાગો ઘોડા શંકર દેવો ના દુકડા ભાગો રે એ શંકર પાર્વતીની દોડ ઘોડા શંકર શંકર પાર્વતીની દોડ રે એ દેવો ના દુકડા ભાગો ઘોડા શંકર દેવો ના દુકડા ભાગો રે એ ખંડે કારુડ્યો નાગ ઘોડા શંકર ખંડે કારુડ્યો નાગ રે એ દેવો ના દુકડા ભાગો ઘોડા શંકર દેવો ના દુકડા ભાગો રે એ લડે લડે લાગે તમને ભાઈ ઘોડા શંકર લડે લડે